હા મસાણી હા મેલડી તો મેલડી છે સાહેબ મેલડી જેવું ડેરું ન થાય જગતમાં સાહેબ જેના ખડાની માલિક ઓર મેલડી બેઠી હઈ છે ને એને ખબર હઈ છે હો બાપ પણ આમાંથી હાથ તો ઊંચો કરો કે મેલડી કેને વાલી છે બાપ હે મેલડી સાહેબ કેને વાલી છે કોકનો બાપ નાડો ક્યાંક બેઠાડતો ગયો હોય છે કોકના મઢડાની માલિકો બેઠાડતો ગયો હોય છે પણ મને તો લાગે છે કે આ પંચોલાની માલિકો કોઈ મેલડી લઈને નથી આવ્યું લાગતું બાપ કોઈનો વડવો મેલડી મેકતો નથી ગયો લાગતો એ સાહેબ જેના કડની માલિકો મેલડી હોય ને એના તોલા હાલે ને એના દીકરા રમે બાપ બાકી જેના કડની માલિકો મેલડી ન હોય ને જેના કડની માલિકો મેલડીના નામના ખાપર નખાઈ ગયા હોય ને એ ભુવા નિયા મેલડી નો આવે બાપ નિયા મેલડી નો આવે કેસે મેલડી એ મારા લાલ એક ફેરી મને મેલડીને બોલાવી તો જો બાપ એક ફેરી મને મેલડીને ઓળખી તો જો અરે લાલ કદાચ તારા લાઈખની માલિક પર આવણું આવે ને મને મેલડીને નીંદરું નો આવે બાપ મને મેલડીને નીંદરું નો આવે પણ મેલડી એમ કહે છે કે કોકને તો બાપ પૈસાના પાવર હોય કોકને ભાઈઓના પાવર હોય હે મારા ભુવા કોકને રૂપિયાના પાવર હોય કોકને ભાઈઓના પાવર હોય કોકને કાયદાના પાવર હોય અને કોકને વકીલોના પાવર હોય ને કોઈને પીએસઆઈ ના પાવર હોય બાપ પણ મેલડી એટલું કે તારા જજનું ભણતર બંધ થાય ત્યાંથી તો ખાલી મારી મેલડીની ચાલુ થાય છે બાપ સમજ્યા ત્યાંથી મારી મેલડીની સહી ચાલુ થાય છે બાપ તારા જજની જીભાને જો કદાચ ને બંધ ન કરાવું ને તો મલકની માલિકોથી મને મેલડીને કોઈ ઓળખે નહીં બાપ મને મેલડીના નામના ડકાર પડી જાય હે ભાઈ મેલડીના નામના ડકાર પડી જાય પણ મેલડી તો મેલડી છે સાહેબ મેલડી જેવો રાજા નો મળે મેલડી જેવો ધણી નો મળે બાપ પણ દુબાર પણા જન આંગડે રી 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 આજ જેનો દી દુબળો પણ ક્યાંના એક રાખતી તું ભુના આજ તો મને માફ તો કરીને મારા કડના ધણી ધણી પણ આજ મારો ધૂળ નો ધલમલો લજાવીશ નહીં તું મેલડી મેલડી દાદા દાદા વાછરો ભલા ભલા વાછરા રાણા યાગર રામ અને બાપ અમે બીજાને કર કરીએ નહીં એ તું તો સોલંકી કુળનો શણગાર એ ભાઈ મારો મેરી માથે નવાસડો
પણ હાથ મીંડો રે ઘે મના એ દાદા તું તો પૈણવા હાયલો સરદા પણ રણમાં એ દાદા રીયો રાતો આજ મારો મેરી માથે નો વાસડો વાસડો હર હર મારા વાસડા એ હાલો એ દાદા રંગે રમે એ યો માંગે રમે ये सोलंकी सुबह ये सोलंकी सुबह रे હડકાઈ ભેગી હાલી દાદા રણે ચડ્યા દાદા રણે ચડ્યા ભલા મારી સામુડા હરેશભાઈ ભલા મારી સામુડા તને જાજી ખમા બાપ પણ સાહેબ મેલડી તો મેલડી છે બાપ ભલો બાપ મળદા પૈડા હોય ને મળદા અને દી દુબળો હોય દી માઠો હોય ઘરમાં કણ બાજરી ખાવા ન હોય બાપ દી સાહેબ ઈ ઘરની માલિકો હારું પાથેણું ન હોય બાપ કોઠીની માલિકો કણ જાહેર ખાવાનું તેદી મેલડી એટલું કે વસન કે બેટા
આ ઘડી બે ઘડી માટે તારો દી દુબળો છે, પણ જો કદાચ ને તને લાખોની માલિકો ન વળતા હોય ને તો મને મેલડીને કોઈ ઓળખે નહીં. એ મને મેલડીને કોઈ ઓળખે નહીં બાપ, મને મેલડીને કોઈ ઓળખે નહીં. બેટા તારા ધૂળના ધલુબડે તારો વડવો રહ્યો ને એક દોઢ દાણો, અને એક દોઢ દાણાની માલિકો તારા ધૂળના ધલુમડાની માલિકો તારો વડવો મને બેઠાડતો ગયો છે ને મારા લાલ. તમારી કદાચ ને મારો દેહ પડી ગયા પછી એ મેલડી, એ મારા વડવાની દેવી, એ મારા પાઘડીના શોખે રહેનારી, એ મારા આંબોને રહેનારી મેલડી હાંભળી બાપ. મારી હું તો દુબળો છું, તને કાઈ દઈ નથી શકતો મારી દેવી. ગામની માલિકોથી એક દીવાની વાટ માંગી કારવીને તારો તેલનો દીવો કરું છું. એ મેલડી હું તને શું દઈ શકું બાપ, હું તને શું જમાડી શકું? તેથી મેલડી એટલું કે બેટા જગત તને દુબળો સમજે છે, પણ હું મેલડી તને દુબળો નથી સમજતી હો બાપ, હું મેલડી તને દુબળો નથી સમજતી. એ મારી ભાઈઓએ મેલી દીધો, હગાઈએ મેલી દીધો, વાલાએ મેલી દીધો. તેથી મેલડી એટલું કે સાહેબ કે જગતમાં બેટા કદાચ ને પેટનો કદાચ ને ભાઈ હોય ને અને બાપ કદાચ ને નાની ઉંમરની માલિકો મરી ગયો હોય ને, પણ જગતની માલિકો જદી મેલડી બાવડા પકડું અને જદી 8 મને જો કદાચ ને મેલવાના વધારે નવને તેથી તો મને મેલડીને ખોટ લાગી જાય બાપ, મને મેલડીને ખોટ લાગી જાય. જાયલા બાવડા હું મેલડી તરસોડું નહીં તેથી મને મેલડીને ખોટ લાગે બાપ. પણ જદી દી દુબળો હોય, દી માઠો હોય તેથી મેલડીને યાદ કાઢ અને મેલડીને ઓરી કાઢ. અને કદાચ ને તારા તાવડે જો કદાચ ને ઝરૂમતી હવા વેતની નાગડી છાતી થાતી અને બેટા જો કદાચ ને હવા વેતની ફેણ માંડીને તારા તાવડે જમવા આવું ને તેદી એમ માંડજે કે તારા ધૂળના ધલુબડાની માલિકો કોઈ વડવો મેલડી બેઠાડતો ગયો તો બાપ. આ મને તો દુબળા વાલા લાગે હો બાપ. પૈસા લઈ જા બાપ, પૈસા લઈ જા, મારી મેલડી પાસેથી પૈસા લઈ જા. મને તો ભિખારી હોય ને ઈ મને મેલડીનો વાલો લાગે. કે મારા કઈ રાત ઘણા ઘણા કામ હું મેલડી કેમ ભૂલું કે મારા કઈ રાત ઘણા ઘણા કામ હું મેલડી ભૂલો.
ભૂલું. આ તો મેલડી છે હો બાપ. આય વસન, આ તો મેલડી છે કે જગમાલને જેથી તોપના ઘોડે સળાવ્યો હતો ને ત્યારે મેલડીએ જગમાલને કીધું હતું કે બેટા હવે તારા ઠાકરને બોલાય. અને ત્યારે જગમાલને મેલડીએ પાવો આપ્યો તો ત્યારે એટલું જગમાલે 2 ટપોરા પાવા માથે માર્યા ને ત્યાં મેલડી આવીને ઊભી રહી ગઈ. અને તેથી જગમાલને કીધું કે ગયા જગમાલ હવે બોલાય બાપ તારા ઠાકરને. તઈ કીધું ને એકવાર પાવો એકવાર મેણો પાવે મેલડી બોલું રે, પાવે મેલડી બોલું રે. પાવાનો દેતવા હા ખમા ખમા એ મારી કદુ પાવાની દેવી તમે જાજી ખમા બા
ભાવો તે ઘોડલે ગયરો કારોડી દેવી ભાવો તે ઘોડલે ગયરો કારોડી દેવી આ પાવાની દેવી આ भावते रह रोवे कारोड़ी देवी हो भावते रह रोवे कारोड़ी देवी चा पानी आपी दियो નાસ્તો બાકી છે નાસ્તો કાઈ વાંધો નહીં चा पानी आपी दियो નાસ્તા વિના જાય નહીં અને કોઈ નાસ્તા વગર જાતા નહીં ભાઈ ફટાફટ નાસ્તો મોકલી દો અહીંયા સ્ટેજ ઉપર આપો એવી સુની રે
આજ સુના મારા ડાયરા સુના લાગે કાઈ ઓહો રામ વાળા ના નેહડા કાળુ ભાના કુવા એ તારે આવડા રે બાર વટા નોતા ખેલવા તારે આવડા રે બાર વટા નોતા ખેલવા એવો યુગીજો રે સૂરજ બધા આયા આવી જાય અમે જે ખુરશી ઉપર બધા બેઠા છે મારા બાપ એ બધાને નમ્ર વિનંતી કે આયા આવી જાય ભાઈ થોડાક નજીક આવી જાવ ને બધાય હા બધા નજીક આવી જાવ પેલા આ બધા અહીંયા પાછળ બેઠા હો જરાક નજીક આવો ચંદુ પસા આવી જાવ ના અહીંયા આવી જાવ નજીક મામા ક્યાં ગયા રમેશ મામા ક્યાં ગયા આયા આવી જાવ આયા વચમાં રવજી મામા આયા આવી જાવ વચ્ચે વચ્ચે સ્ટેજ ભલા ભલા મજા આવે આનંદ ભાઈ એક ઓશીકું લઈ લે તો માથે ભલા પાવાની દેવી ભલાય જય હો હા મારી ગઢ પાવાની દેવી હા મારી હોમીડાના કાણીગા રાગની દેવી કહેવાય બાપ સમજ્યા સાગર કેમ ગયો સાગર બુઆ પણ સાહેબ એક દિનો સમય થયો પાવાની દેવીએ હોમિયા વસ્ત્ર ઉતારી નાખ્યા બાપડિયા અને હાલી ગઈ હિમાલય માઈ પણ હિમાલય હાડ ગારવા જાતી હતી ને એટલે બાળાએ પોતાનો પાલો પકડ્યો બાપ સાગર તેથી પાવાની દેવી એટલું કીધું કે બેટા જગતમાં બધાયના પાલવ પકડાય પણ મારી ગઢ પાવાની દેવીનો પાલવ નો પકડાય બાપો નવલા નવ નોડતા જાય અને દેવી મહેલની માલિકો હોળવરાની સુંદડી બની કારવી અને મહેલની માલિકો રમવા ગઈ બાપ સમજ્યા પવનો પતે ભાન ભૂયલો મારી નાઈ તુરી બન પાવાની દેવનો પાલવ પકડાય નહીં હિમાલય જાતી હતી ને એટલે હોમીડો રહ્યો ને બાપ અઘોર જંગલની માલિકો એનો કાળીંગો રાગ વગાડ્યો પાવાની દેવની કાનની માલિકો ટોવા પડે રહ્યા બાપ સમજ્યા પોતાના ભેરવાને કીધું કે ભેરવા રથડો પાસો વાય બાપ આ જોતો ખરા આ કાણીગો રાગ કોણ વગાડે છે કે મને પાવાની દેવીને કાનની માલિકો ટુવા બગ પડે છે બાપ આવું સંતર કોણ વગાડે છે મને પાવાની દેવીને કાનની માલિકો ટુવા પડે છે ને જેથી રથડો વાયરો ને બાપ એટલે હોમીડા પાયા આવી કારવી અને ઊભી રહી ગઈ અને એટલું કીધું કે હોમી બેટા કા ઘોર જંગલની માલિકો તું આવો કારીંગો રાગ વગાડસ કે મારી
મારો પાવો પતન થઈ જાય છે. એ મારી ગઢ પાવાની દેવી મારો પાવો પતન થઈ જાય છે. રેવા દે હોમીડા રેવા દે. મને પાવાની દેવીને રોઈકમાં બાપ. પણ સાહેબ પાવાની દેવીનો કાણીગો નહોતો ઓલાતો બાપ. પાવાની દેવીનો કાણીગો નહોતો ઓલાતો. શોભતા ઉતારીને અણશોભતા પૈરા બાપ સમજ્યા. શોભતા ઉતારી અને અણશોભતા લીધા. પોતે ત્રિલોકનો નાથ બાપ. બાળ રૂપ લઈ કારવી અને મારી પાવાની દેવના એ પગની માલિકોર હોઈ ગયો. અને તેદી એ મોઢાની માલિકોર થી જીભ કાઢી ગઈ કે ઓહો બાપ મારા નાથ ઉપર પગ મેલી દીધો. મારા ઈશ્વર ઉપર મેં પગ મેલી દીધો બાપ. ભવે ભવ તારો કાણી ગોવલાય નહીં મારી પાવાની પટરાણી રી હો. મારા પાવાના રાગની દેવી તને મારી જાવરી રી. મારી ગંડ પાવાની એ પટરાણી રી. વગાડ તારું સંતરિયું વગાડ. પણ મને પાવાની દેવીને મેળા હોય નહીં. મારી પાવાની કાકરી ખરવા દેતી નહીં. મારો પાવાનો રાજા મારી બડા રાજા ભજતન બાબતી ભજવા વાળા. ગટલો મેલી ભાગતી નહીં મારા કંડીજા મુજડ રાખીશ નહીં. મારી હોમી નાના વિરાગની દેવી હાલો રાણી મંગળ બોલાવે તું બોલ મારા બાળા. રાણી મંગળ બોલાવે તું બોલ મારા બાળા. રાણી મંગલ બોલાવ્યા એ મારી પાવાની પટરાણી. રાણી મંગળ બોલાવે તું બોલ મારા બાળા.
એ મારી ગઢ પાવાની પટરાણી પાવે તે પૂતળી બની રે કરોડી દેવી પાવે રે પૂતળી બની રે કરોડી દેવી કરોડી દેવી પાવે રે રામ તું માની રે કરોડી દેવી હા હા મારી પાવાની દેવી હા કરોડી દેવી પાવે રે રુદાન મેડા રે કરોડી દેવી ભલા ભલા આ મારી પાવાની દેવી હા હાલો બાપુ નાયક બનાવજો અવાજ આપજો ભલા મારી પાવાની દેવી ભલાય હે મારી હોમીરાના વેરાગની દેવી તને જાજી ખમા બાપ
આંબલીનો માંડવડો રે કારુડી તાવડે નાગડી રમે ભલા મારી પાવાની દેવી ભલાય બેસરાજી ભલા મારી મસાણી ભલાય માના મોહને માનવા લેવા મેલડી મોહને માનવા લેવા હાલો લીલીના ઘેરમાં જીણામર બોલે મારી મેલડી રાજમાં લીલીના ઘેરમાં જીણામર બોલે મારી મેલડી રાજમાં મારી